હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે ફરીથી તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એક 3 ડેકરની ફોન્ડન્ટ કેકની રેસીપી જોવાના છીએ અને સાથે જ કેકમાં ડ્રેપિંગ કેવી રીતે કરવું તેની રેસીપી પણ જોશું. તો જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો અહીંયા કેકનું બેટર મેં ઓલરેડી તૈયાર કરી લીધેલું છે અને તેની રેસીપી મેં શેર નથી કરેલી આ રેસીપીમાં, કારણ કે વિડીયો ખૂબ જ લાંબો થઈ જાય છે. જો તમારે આ પેનકેકની રેસીપી જોવી હોય તો મેં અગાઉ ઘણી બધી રેસીપી કેકની શેર કરેલી છે, પેનકેકની રેસીપી પણ શેર કરેલી છે. તો એ જોવા માટે તમે ઉપર આઈ બટનમાં ક્લિક કરશો તો એની રેસીપી તમને મળી જશે અને છેલ્લે હું એન્ડ સ્ક્રીનમાં પણ મૂકી દઈશ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક હું મૂકી દઈશ. તો તમારે આ કેક કેવી રીતે બનાવી પેનકેક તેની રેસીપી જોવી હોય તો ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે 3 ડેકરની કેક બનાવવાની હોવાથી 3 અલગ અલગ સાઇઝના 3 લેયર મેં રેડી કેકના કરી લીધેલા છે. તો કેક આપણી ઓલરેડી રેડી થઈ ગઈ છે, તેને થોડી વાર માટે ઠરવા દેવાની છે. ઘણા વ્યક્તિઓ એ ભૂલ કરતા હોય છે કે કેક બનાવી અને સીધું જ વ્હિપિંગ ક્રીમ લગાવી દે છે. જો એવું તમે કરશો તો તમારું જે વ્હિપિંગ ક્રીમ છે એ ઓગળી જશે. માટે કેક બનાવી અને 1-8 કલાક માટે તેને ઠરવા દેવાની છે. ત્યારબાદ તેનું સૌથી પહેલાં આ રીતે ક્રમ્બલ કોટિંગ કરવાનું છે. મીન્સ કે જે અંદરના આ રીતના પડ હોય તેમાં આપણે વ્હિપિંગ ક્રીમ લગાવી દેવાનું છે અને ફરતું તેનું પાતળું એવું લેયર વ્હિપિંગ ક્રીમનું લગાવી દેવાનું છે, જેથી જ્યારે આપણે કેકમાં ઉપર વ્હિપિંગ ક્રીમ લગાવીએ ત્યારે આ રીતે ઇક્વલી થઈ ગયું હોય તો વ્હિપિંગ ક્રીમનું જે ઉપરનું લેયર હોય એ ઇક્વલી અને સરળતાથી લાગે. તો આવી જ રીતે બાકીના જે 2 લેયર છે, નાનું અને મીડિયમ સાઇઝનું, તેને પણ આપણે આ રીતે વ્હિપિંગ ક્રીમ લગાવી અને તૈયાર કરી લેશું. ક્રમ્બલ કોટિંગ કરી અને ફ્રીઝમાં 1 થી 2 કલાક માટે રાખી દેવાનું છે. 1 થી 2 કલાક માટે પણ રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી ઉપરનું જે લેયર લગાવો ત્યારે આ સારી રીતે સેટ થઈ ગયું હોય તો વધારે પ્રોબ્લેમ ન આવે અને ઉપરનું લેયર એકદમ ફિનિશિંગવાળું લાગી જાય. તો અહીંયા નાની મોટી 3 કેકમાં ક્રમ્બલ કોટિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે કેકની ડેકોરેશનની તૈયારી જોઈ લઈએ. તો અહીંયા મેં વ્હિપિંગ ક્રીમ લીધેલું છે અને તેમાં મેં બ્લુ કલર લીધેલો છે. આ જેલ કલર લીધેલો છે. જેલ કલરથી ખૂબ જ કલરનું સારું રિઝલ્ટ આવે છે. જો બને તો જેલ કલરનો ઉપયોગ કરવો ને ત્યારે તમે લિક્વિડ કલરનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા વ્હિપિંગ ક્રીમ પણ આપણું રેડી થઈ ગયું છે. આ વ્હિપિંગ ક્રીમને પાઇપિંગ બેગમાં લઈ લેશું અને કેક ઉપર એનું ફાઇનલ કોટિંગ કરશું. તો જ્યારે પણ તમે નવી કેક બનાવતા શીખો ત્યારે આપણું જે વ્હિપિંગ ક્રીમનું આ લેયર છે એ ઇક્વલી ચારે બાજુએ આપણીથી લાગતું નથી, એટલા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરવો. મીન્સ કે આ રીતે પાઇપિંગ બેગમાં વ્હિપિંગ ક્રીમ ભરી અને આ રીતે રાઉન્ડ શેપમાં વ્હિપિંગ ક્રીમને લગાવી દેવાનું, જેથી એનું જે લેયર છે એ ચારે બાજુએ ઇક્વલી રહેશે. અને જો તમારી પાસે કેકના આ રીતના અલગ અલગ સાધનો ન હોય તો તમે નાઇફથી પણ ચારે બાજુએ ઇક્વલી કરી શકો છો, અથવા તો જે વિઝિટિંગ કાર્ડ આવે અથવા તો કોઈ એવી જાડી પ્લાસ્ટિકની શીટ આવે તેનાથી પણ તમે આ રીતે ઝિગઝેગ ડિઝાઇન કટ કરી અને કેક ઉપર આવી રીતની ડિઝાઇન કરી શકો છો. તો કેક માટે એવું નથી, જરૂરી નથી કે સાધનો હોવા, તમે વિઝિટિંગ કાર્ડ કે પ્લાસ્ટિક શીટનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા બીજી જે નાની અને મીડિયમ સાઇઝની કેક છે તે બંને પર આપણે આ રીતનું વ્હિપિંગ ક્રીમ લગાવી અને તેને પણ આ રીતનું આપણે ડેકોરેશન કરી અને તૈયાર કરી લેવાનું છે અને 1 થી 2 કલાક માટે ફરીથી તેને રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું છે. તો હવે આપણે કેકમાં જે ડ્રિપિંગ કરવાનું છે તેની તૈયારી જોઈ લઈએ. આ ન્યુટ્રલ જેલ છે જે ફ્લેવર વગરનું અને કલર વગરનું હોય છે અને જે 3 ચમચીની સામે 1 ચમચી પાણી, એ રીતે 4 ચમચીના રેશિયામાં લેવાનું હોય છે. તો આ રેશિયો રાખશો તો ડ્રિપિંગ માટેનો એ પરફેક્ટ રેશિયો છે. આ રેશિયા પ્રમાણે તમે જે કેકમાં ડ્રિપિંગ કરશો એકદમ પરફેક્ટલી બની જશે, સહેજ પણ એના રેગાળા નહીં ઉતરે અને એકદમ પરફેક્ટ માપમાં આવી જશે. તો અહીંયા 3 ચમચી જેલની સામે હું 1 ચમચી પાણી એડ કરું છું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ તેમાં આપણે બ્લુ કલર એડ કરી દેવાનો છે. તમારે બીજા કોઈ પણ કલરનું ડ્રિપિંગ કરવું હોય એ કલર અને એસેન્સ એડ કરી શકો છો. તો અહીંયા આપણે બ્લુ કલરમાં ડ્રિપિંગ કરવાનું છે, તો હું બ્લુ જેલ કલરના 2 ટીપા લઈશ અને તેને પણ ચલાવી અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમારે મિરર ગ્લેઝ કેક બનાવવી હોય તો આ રીતે પણ તમે આ જેલનો ઉપયોગ કરી શકો છો. તેમાં પાણી એડ કરી અને અલગ અલગ કલર અને અલગ અલગ ફ્લેવરમાં
જે મિરર ગ્લેઝ કેક આવે છે એ પણ રેડી કરી શકો છો. અત્યારે મેં અહીંયા એસેન્સમાં પાઇનેપલ એસેન્સ એડ કરેલું છે, કારણ કે આપણી જે કેક છે એ પણ પાઇનેપલ ફ્લેવરની છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ બીજું એસેન્સ એડ કરી શકો છો. અને એની થિકનેસ જે છે એ આ રીતની ડ્રિપિંગ થાય એ રીતની રાખવાની છે. તો આપણું અહીંયા ડ્રિપિંગ રેડી થઈ ગયું છે, તો તેને એક પાઇપિંગ બેગમાં લઈ લઈશું અને કેક પર આ રીતે ડ્રિપિંગની ડિઝાઇન કરીશું. તો ડ્રિપિંગની ડિઝાઇન કરવા માટે એક જગ્યાએ ઝાઝું બધું જેલ એડ કરશું અને એક જગ્યાએ થોડું એડ કરવાનું છે. મીન્સ કે એક વખત ઝાઝું ટીપું પાડવાનું અને બીજી વખત થોડું, તો આ રીતે એકદમ સરસ મજાની ડ્રિપિંગની લેયર તૈયાર થઈ જશે. તો કેકની ચારેય બાજુએ આપણું આ જે ડ્રિપિંગ છે એ રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે બાકીના જે લેયર રેડી કરી અને રાખેલા છે તેને પણ તેના ઉપર ગોઠવી દઈએ. આ મૂકતી વખતે પણ ખૂબ જ ધ્યાન અને કાળજીપૂર્વક મૂકવું, કારણ કે કેક બગડવાના ચાન્સ ખૂબ જ રહે છે. તો આપણી કેક ખરાબ ન થાય એ રીતે એકબીજા ઉપર આપણા જે આ લેયર તૈયાર કરેલા છે તેને સારી રીતે ગોઠવી દઈએ. અને ત્યારબાદ આપણી આ 3 ડેકરની કેક છે, તો અહીંયા આપણે સ્ટીક લગાવવી પણ ખૂબ જરૂરી છે. તો હળવેકથી આપણે તેમાં ઉપરથી બે સ્ટીક લગાવી દેવાની છે. આ લાકડાની સ્ટીક આવે છે, બજારમાં ઓલરેડી તમને સરળતાથી મળી જશે. અને જ્યારે પણ તમે આ રીતે ડબલ ડેકર કે ત્રબલ ડેકરની કેક બનાવો ત્યારે આ સ્ટીક રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે તેનાથી આપણી જે કેક છે એ હલે તો પડવાના ચાન્સ ઓછા રહે છે. માટે આપણે આ બંને સ્ટીકને આ રીતે લગાવી દઈશું. અને હવે આપણે ફાઉન્ડેન્ટ કેકનું જે રેસીપી જોવાની છે તેને જોઈ લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલું ફાઉન્ડેન્ટ લીધેલું છે. આ ફાઉન્ડેન્ટ બજારમાં કેક શોપ પર તમને ઇઝીલી મળી જાય છે, અને તેને આપણે મસળવાનું હોવાથી આપણે એક પ્લેટફોર્મ પર અથવા તો લાદીને સાફ કરી અને તેના પર આપણે કોર્નફ્લોર છાંટી દેવાનું, કારણ કે જો તમે ફાઉન્ડેન્ટને એમનામ મસળશો તો એ હાથમાં અને પ્લેટફોર્મ પર ચીપકી જશે. માટે તેને મસળતા જવાનું અને હાથ અને પ્લેટફોર્મ પર કોર્નફ્લોરને થોડું થોડું છાંટતા જવાનું. તો અહીંયા આપણે 250માંથી થોડુંક કટ કરી લેશું, કારણ કે આપણે GCB બનાવવા માટે અલગ અલગ કલરનો કરવાનો છે ઉપયોગ. માટે આપણે જે પણ કલરનો ઉપયોગ કરવાનો હોય એટલી સાઇઝનું ફાઉન્ડેન્ટ લઈ લેશું અને બાકીનું બધું સાઈડ પર રાખી દઈશું. આ ફાઉન્ડેન્ટ સાથે તમે બહુ જ ઇઝીલી કામ કરી શકો છો. તમારે જે પણ કલરમાં બનાવવું હોય અને જે પણ ફ્લેવરમાં બનાવવું હોય તે કલર અને એસેન્સને એડ કરી દેવાના હોય છે. તો અહીંયા મેં અડધામાંથી પણ અડધું કટ કરી લીધેલું છે, અને હવે આપણે તેમાં યલો કલરને એડ કરી દઈશું. આ રીતે મેં જેલ કલરનો ઉપયોગ કરેલો છે. તમે લિક્વિડ કલર કરતાં ફાઉન્ડેન્ટમાં જેલ કલરનો ઉપયોગ કરો તો એ વધારે સારું રહે છે. તો અહીંયા હું 2 થી 3 ટીપા આ જેલ કલરના એડ કરી દઈશ અને તેને સારી રીતે પ્લેટફોર્મ પર અથવા તો હાથેથી મસળી લેવાનું છે. તો ચોમાસામાં ફાઉન્ડેન્ટ સાથે કામ કરતી વખતે થોડી પ્રોબ્લેમ આવે છે, કારણ કે ભેજવાળું વાતાવરણ હોય તો આપણું જે ફાઉન્ડેન્ટ હોય એ ફાટી જાય છે. પરંતુ ઉનાળામાં અથવા તો શિયાળામાં તમે નોર્મલી તેની સાથે કામ કરી શકો છો, નોર્મલી ટેમ્પરેચર પર. તો આ રીતે આપણે ફાઉન્ડેન્ટને હાથેથી જેમાં કલર એડ કરી અને મસળતા જશું, અને સાથે જ કોર્નફ્લોરને પણ થોડું થોડું આમાં છાંટતા જવાનું છે, જેથી એ આપણા હાથ અને પ્લેટફોર્મ પર ચોંટે. તો થોડી જ વારમાં આ રીતે તમે જોશો તો આપણું જે ફાઉન્ડેન્ટ છે એમાં કલર જે છે એ સારી રીતે આ રીતે મિક્સ થઈ જશે, અને તમે કોઈ પણ શેપ આપી શકો છો આ ફાઉન્ડેન્ટથી, અને કોઈ પણ કલર પણ કરી શકો છો. તો આપણું ફાઉન્ડેન્ટ અલગ અલગ કલરમાં રેડી થઈ ગયું છે. તો હવે આપણે GCB બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા સૌથી પહેલાં મેં આ જે યલો કલરનું ફાઉન્ડેન્ટ છે એને લીધેલું છે. એને વેલણથી આપણે થોડું વણી લેવાનું છે અને તેને એક મોટા લંબચોરસ શેપમાં કટ કરી લેવાનું છે. આ જે લંબચોરસ શેપ છે એ આપણો GCBનો મેઇન બોડીનું જે પાર્ટ હોય એ બનાવવાનું છે. તો થોડી થિકનેસ વાળું રાખવાનું છે, જેથી આપણું જે GCB હોય એ તરત જ ફાટી ન જાય. તો આ રીતે આપણે કોઈ સ્કેલની મદદથી થોડું બંને બાજુએ તેને વાળી અને ખીસી પાડી દેવાની છે. અને ત્યારબાદ તેના બંને બાજુએ આ રીતે છેડેથી થોડા ચોરસ ટુકડાને કટ કરી લેવાના છે. તો આ રીતે આપણું એક લંબચોરસ અથવા તો ચોરસ એવું એક બોડી તૈયાર થઈ ગયું છે, જે આપણું જે મેઇન બોડી છે એ છે. અને એની બંને ચારે બાજુ એને આ રીતે આપણે કવર કરી નાખશું. અને જ્યારે પણ તમારે આ રીતે કોઈ પણ પાર્ટને ચોંટાડવો હોય ફાઉન્ડેન્ટનો, તો ત્યાં થોડું અમથું પાણી લગાવી અને હાથેથી આ રીતે દબાવી દેશો તો એ ફાઉન્ડેન્ટ એકબીજા સાથે ચોંટી જશે, અને તમારે જે પણ ઇઝીલી શેપ આપવા હોય તે તમે આપી શકશો. તો અહીંયા આપણે ત્રણેય બાજુની પેક કરી લીધેલી છે, અને તેમાં મેં બ્રિટાનિયાની જે વેજ કેક આવે છે તે એડ કરેલી છે, જેથી એ નીચે એને સપોર્ટ રહે અને GCB એ તૂટી ન જાય.
તો ચારેય બાજુએ હવે આપણે એને સારી રીતે પેક કરી લીધેલું છે. તો આપણું મેઇન બોડી છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ટોપનો જે ઉપરનો ભાગ છે તે રેડી કરી લઈએ. તો તેના માટે ફરીથી મેં એક નાની સાઇઝનું ચોરસ લીધેલું છે અને આ જ ચોરસથી મેં ઓરેન્જ કલરના બીજા 4 શેપ કટ કરી લીધેલા છે. તો જે ઉપરનું ટોપ હોય એ યલો રાખશું અને બાકીનું ચારેય બાજુએ આપણે ઓરેન્જનું આ રીતે પેક કરી દઈશું. તો તેને પણ પાણી લગાવી અને તેની અંદર કેક રાખી દીધેલી છે અને છેલ્લે ઉપર પાણી લગાવી અને જે મેઇન બોડી તૈયાર કરેલું છે તેના પર આ રીતે ચીપકી દેવાનું છે. તો આપણી અહીંયા GCBની કેબિન તૈયાર થઈ ગઈ છે, જેની ઉપર આપણે થોડા વધારાના પાર્ટ્સ આ રીતના બનાવી અને લગાવી દઈશું. અને ત્યારબાદ GCBનો જે આગળનો પાર્ટ હોય તે બનાવી લેવાનો છે. તો ફાઉન્ડેન્ટ એ એવી વસ્તુ છે કે તમે તમારી અનુકૂળતા અને આવડત પ્રમાણે કોઈ પણ શેપ આપી અને કોઈ પણ વસ્તુ બનાવી શકો છો, જે બાળકોને ખૂબ જ અટ્રેક્ટિવ કરે છે. ક્લે કેવું આવે બાળકોને રમવા માટે, એવું જ સેમ એ જ ટેક્સચરમાં ફાઉન્ડેન્ટ આવે છે. તો તમે કોઈ પણ શેપ અને કોઈ પણ થીમ તેનાથી બનાવી શકો છો. તો આ રીતે આપણે જે એનું આગળનો પાર્ટ હોય GCBનો તે પણ કટ કરી લેશું અને તેને પણ થોડું પાણી લગાવી અને ચીપકાવી દેશું. તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ સાઇઝમાં કોઈ પણ રીતનું GCB તૈયાર કરી શકો છો. હવે આપણે આગળ જે પાર્ટ તૈયાર કરેલો સેમ એવો જ અલગ કલરમાં એક પાછળની સાઈડ પણ એવો પાર્ટ તૈયાર કરી લેવાનો છે અને તેને પણ આપણે ત્યાં પાણીની મદદથી ચીપકાવી દેવાનું છે. તો હવે આપણું જે GCB છે એ ઓલરેડી રેડી થઈ ગયું છે અને આ થોડું મોટી સાઇઝનું GCB છે. સેમ આ જ મેથડથી મેં થોડું એક નાનું GCB પણ બનાવી અને તૈયાર કરી લીધેલું છે. તો હવે આપણે તેના જે વ્હીલ બનાવવાના હોય એ બનાવીએ. તો એના માટે મેં અહીંયા ઓરિયો બિસ્કિટ લીધેલા છે અને હવે આપણે તેને આ રીતે રાઉન્ડ શેપમાં અને નાની સાઇઝમાં કટ કરી લેવાના છે. તો આ રીતે તમે થોડું પ્રેસ કરશો તો એ નાની સાઈડમાં રાઉન્ડ શેપ તૈયાર થઈ જશે. તો ટોટલ આપણે 2 મોટા અને 2 નાના એ રીતે 4 પૈડાને તૈયાર કરી લેવાના છે. તો આપણા ચારેય જે GCBના ટાયર હોય એ રેડી થઈ ગયા છે આ રીતના. તો હવે આપણે તેમાં થોડું વચ્ચે ફાઉન્ડેન્ટ આ રીતે લગાવી દેવાનું છે પાણીની મદદથી અને ચારેય બાજુએ ફરીથી બિસ્કિટ પર પાણી લગાવી અને તેને GCB પર લગાવી દેવાનું છે. તો બંને GCB આપણા રેડી થઈ ગયા છે. તો હવે કેકનું ફાઇનલ ડેકોરેશન કરી લઈએ. તો એના માટે આપણે જે મોટું GCB બનાવેલું તેને આપણે આપણી ટોપ ઉપર રાખી દઈશું અને આ રીતે તેને ગોઠવી દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં જે ઓરિયો બિસ્કિટનો ભૂકો કરેલો છે, મીન્સ કે માટી જે દેખાડવાની છે, તે મેં અહીંયા ઓરિયો બિસ્કિટનો ક્રીમ કાઢી અને આ રીતનો મિક્સચરમાં ક્રશ કરી અને ભૂકો રેડી કરી લીધેલો છે. તો એ સારી રીતે ચોંટે અને એક ઢગલા જેવું લાગે એટલા માટે આપણે પહેલાં થોડું ત્યાં આ રીતનું ક્રીમને લગાવી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં હળવે હળવે જે બિસ્કિટનો ભૂકો છે ઓરિયો બિસ્કિટનું તેને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. સ્પ્રેડ કરતી વખતે પણ ખાસ ધ્યાનમાં રાખજો. જો એવું લાગે તો આ રીતનું નીચેની સાઈઝમાં ટીશ્યુ પેપર આડું રાખી દેવાનું, જેથી જે આપણે જે પાર્ટમાં ભૂકો નાખો એટલા જ પાર્ટમાં જાય અને નીચેનો જે પાર્ટ છે ત્યાં ભૂકો ન લાગે. તો આ રીતે આપણું જે બિસ્કિટનો ભૂકો છે એ લાગી ગયો છે અને ત્યારબાદ વધારાના ડેકોરેશન માટે મેં અહીંયા જે કેડબરીના ચોકલેટ બોલ્સ અને થોડી બ્લૂબેરીને આ રીતે એડ કરેલી છે. તો આપણું ટોટલી જે GCBની થીમ છે એ સરસ મજાની રેડી થઈ ગઈ છે અને છેલ્લે હવે આપણે નીચેથી ટીશ્યુ પેપરને પણ કાઢી લેશું. આ બધું કરતી વખતે ખાસ કાળજી રાખજો અને હળવે હળવે કરવું, જેથી આપણી જે બાકીની કેક હોય એ ખરાબ ન થાય. તો બીજું જે નાની સાઇઝનું GCB તૈયાર કરેલું તેને પણ આપણે બીજા જે લેયર છે કેકનું તેના પર આ રીતે ગોઠવી દઈએ અને ત્યારબાદ મેં અહીંયા એક હેપી બર્થડેનું બોર્ડ તૈયાર કરેલું છે, જે ફાઉન્ડેન્ટથી તૈયાર કરેલું છે. તો આપણી GCB થીમવાળી 3 લેયરની કેક રેડી થઈ ગઈ છે, જે દેખાવમાં ખૂબ જ અટ્રેક્ટિવ છે અને બનાવવામાં ખૂબ જ સરળ છે. તો તમે પણ તમારા બાળકો માટે આવી GCB કે બીજી અલગ અલગ થીમની ફાઉન્ડેન્ટથી કેક તૈયાર કરી અને બનાવજો. અને જો તમને મારી રેસીપી આજની ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.